મારું નામ ભગવાનભાઈ ભગવાનભાઈ રૂડાભાઈ, ગામ અડસઠ, તાલુકો સોયગામ, જિલ્લો જિલ્લો બનાસકાંઠા, પાલનપુર. જે મેં આ દવા વાપરી અને ખેતરમાં અડધામાં વાપરી, અડધામાં નથી વાપરી. એમાં અડધામાં અત્યારે રિઝલ્ટ હારામાં હારું મળ્યું છે. બરાબર. મને લગભગ 50% રિઝલ્ટ હારામાં હારું છે. 50% પાક વધ્યો છે મુદ્દે. હા, વધ્યો છે. બરાબર. સાહેબ, તમારો મોબાઈલ નંબર કયો છે? 7698777102. બરાબર છે. હવે કઈ સાઈડ વાપરેલી છે? અહીંયા આ ભાગમાં વાપરેલી છે. આ ભાગમાં વાપરેલી છે. આ તમામ ખેતરોમાં. બરાબર. આ સાઈડ નથી વાપરેલી. આ સાઈડ નહીં વાપરેલી. મિત્રો, આપણે ફરક જોઈ શકીએ છીએ. જે સાઈડ નથી વાપરેલી એ સાઈડનો વિકાસ જોઈ શકીએ છીએ. અને બંને એક જ દિવસે વાયેલા છે. એક જ દિવસે વાયેલા છે. અને જે સાઈડ વાપરી છે એનો આપણે આ વિકાસ જોઈ શકીએ છીએ. અચ્છા સાહેબ, પાકમાં તમને કોઈ ફરક લાગે છે? હા, સારું એવું રિઝલ્ટ મળ્યું છે અમને. બરાબર છે. બીજા ખેડૂત મિત્રોને તમે કહી શકશો કે આ વસ્તુ વપરાય? હા, કહી શકીએ ને, કેમ ના કહી શકીએ. બરાબર છે. આપણું રિઝલ્ટ મળ્યું છે તો અમે બે ખેડૂતોને બીજાને કહી શકીએ કે બરાબર. ભાઈ અમે આ દવા વાપરી હતી, અમને રિઝલ્ટ મળ્યું છે, તમે લોકો વાપરો. બરાબર છે. એમાં લાઈફસ્ટાઈલની એગ્રીકલ્ચરની પ્રોડક્ટમાં તમને સારું રિઝલ્ટ મળ્યું છે. સારું સારું. ઓકે, ગુડ છે. બીજા ખેડૂતને તમે વાપરવા માટે બી સલાહ આપો છો. હા, આપીએ. ફરીથી તમારું આખું ગામ અને નામ અને તાલુકો કહી દો ખાલી સાહેબ. ગામ હરસઠ, નામ મરજનભાઈ ભગવાનભાઈ ચૌધરી, તાલુકો સોયગામ, જિલ્લો બનાસકાંઠા. ઓકે, થેન્ક યુ સર.